હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી જુવારની ખીચડી. જે લોકો હેલ્થ કોન્શિયસ છે અને પેટ ભરીને ખાવું છે અને વજન ઘટાડવું છે ને, એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. આ ખીચડીમાં આપણે ભરપૂર વેજીટેબલનો ઉપયોગ કરેલો છે અને સાથે જુવારનો ઉપયોગ કરેલો છે. તો ચાલો બનાવીએ, ફટાફટ વજન ઘટાડે અને પેટ ભરીને ખાઈ શકો એવી હેલ્ધી અને ટેસ્ટી જુવારની ખીચડી. તો જુવારની ખીચડી બનાવવા માટે 1 કપ જુવાર મેં સારી રીતે ધોઈ અને ઓવરનાઇટ પાણીમાં પલાળી દીધેલી છે. જુવારની ખીચડી બનાવવા માટે જુવારને 7 થી 8 કલાક પલાળવી ખૂબ જ જરૂરી છે. તમે જુવારને સારી રીતે પલાળી દેશો ને તો જ જુવારની ખીચડી પરફેક્ટ થશે. અહીંયા તમે જુઓ કે પ્રેસ કરતાં દાણો કટ થઈ જાય છે. એટલે આ રીતે જુવાર પલાળી અને પછી જ ઉપયોગમાં લેવાની. તો પહેલાં આપણે જુવાર બાફવાની છે. હવે જુવાર બાફવા માટે ગેસ પર કુકરમાં આપણે પલાળેલી જુવાર છે એનું પાણી કાઢી અને ઉમેરી દઈશું. જુવારની સાથે જ 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. જુવારના ભાગનું જ મીઠું ઉમેરશું અને સાથે એકદમ સરસ કલર માટે હળદર ઉમેરશું. હળદર પણ તમે જાણો જ છો કે એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે, શરીરમાં થતા અનેક રોગો સામે રક્ષણ આપે છે. તો હળદર અને મીઠું આપણે જુવાર સાથે મિક્સ કરી દીધા છે. ઢાંકણ ઢાંકી દેશું અને કુકરમાં 5 સીટી કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. અહીંયા ખીચડીમાં ઉમેરવા માટે મેં વેજીટેબલ બારીક સમારી લીધા છે. વેજીટેબલમાં મેં 1 નંગ ગાજર, 1 કેપ્સિકમ, 1 ટમેટું અને 1 ડુંગળી લીધેલી. એની સાથે 1 મીડિયમ સાઇઝનું બટેટું અને 1 ટુકડો દૂધી પણ સમારીને લીધેલી છે. અને 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા મેં પલાળીને લીધેલા. સિંગદાણા પણ એકદમ સરસ પલળી ગયા છે. અને સાથે જોશે આદુ, મરચાં અને કોથમરી. વેજીટેબલ સાઈડ પર રાખી દેશું. કુકરમાં 5 સીટી થઈ ગઈ અને હવા રિલીઝ થઈ ગઈ છે. જુવાર ચેક કરી લઈ. અહીંયા તમે જોઈ શકો છો કે જુવારનો દાણો એકદમ સરસ ફૂલી ગયો છે અને જુવાર સરસ બફાઈ પણ ગઈ છે. હાથે દાણો મેશ કરતાં જુવારનો દાણો એકદમ સરસ મેશ થઈ જાય છે. હવે વઘાર કરી લઈએ. ખીચડી બનાવવા માટે કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું તેલ સાથે સરસ કકડાવી લેશું. રાઈ જીરું સરસ કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું. સમારી રાખેલા આદુ અને મરચાં ઉમેરશું. આ ખીચડીમાં આપણે કોઈ ખડા મસાલાનો ઉપયોગ નહીં કરીએ. આદુ મરચાં સરસ સંતળાઈ ગયા છે. તો સમારીને રાખેલા બટેટા પહેલાં ઉમેરી દઈશું. બટેટાને ચડવામાં થોડી વધારે વાર લાગે છે એટલે પહેલાં બટેટા ઉમેરી દેવાના. હવે દૂધી અને ગાજર ઉમેરી દઈશું. જુવારની ખીચડી તમને અનેક રોગો સામે રક્ષણ આપશે. પેટમાં થતી કૃમિ, પેટમાં થતી બળતરા, ગેસ, એસિડિટી બધું દૂર કરશે. સાથે શરીરમાં એકદમ ઠંડક આપશે. અહીંયા દૂધી, ગાજર અને બટેટા સરસ સંતળાઈ ગયા છે. સમારી રાખેલી ડુંગળી ઉમેરી દઈશું અને એની સાથે કેપ્સિકમના ટુકડા પણ ઉમેરી દઈશું. ફેસ 1 વીક સુધી તમે જો આ જુવારની ખીચડી રાત્રે જમવામાં લેશો ને તો શરીરમાં તમને ઘણા બધા ફાયદા જણાશે અને 4 થી 5 કિલો જેટલું વજન પણ ઉતરી જશે. અહીંયા બધા જ વેજીટેબલ થોડા સંતળાઈ ગયા છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું જેથી બધા વેજીટેબલ ઝડપથી સોફ્ટ થઈ જાય. અત્યારે વેજીટેબલના ભાગનું મીઠું ઉમેરીએ છીએ. જુવાર બાફવામાં ઓલરેડી આપણે થોડું મીઠું ઉમેરેલું જ છે. સાથે અડધી ચમચી હળદર પણ ઉમેરી દઈશું. વેજીટેબલની સાથે હવે ટમેટાં પણ ઉમેરી દઈશું અને છેલ્લે સિંગદાણા પણ ઉમેરી દઈશું. સિંગદાણા પલાળેલા જ છે પણ આ ટાઈમે વેજીટેબલ સાથે ઉમેરી દેશો ને એટલે થોડા બફાઈ પણ જશે. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી વેજીટેબલ સરસ સોફ્ટ થઈ જાય. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. વચ્ચે મેં 2 થી 3 વખત વેજીટેબલ ઉપર નીચે કરેલા અને અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ વેજીટેબલ એકદમ સરસ કૂક થઈ ગયા છે. વેજીટેબલ સરસ કૂક થઈ જાય ને એટલે આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર પણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. આ ખીચડી આપણે વધારે તીખી તમતમતી નથી બનાવવાની. 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. બધું જ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે બાફીને રાખેલી જુવાર ઉમેરી દઈશું. જુવાર બાફવામાં પાણી પ્રમાણસર ઉમેરવાનું. વધારે પાણી ઉમેરશો
તો પાણી કાઢવું પડશે અને પાણી સાથે જુવારના બધા પોષક તત્વો પણ નીકળી જશે. એટલે જુવાર બાફવામાં પાણી પ્રમાણસર ઉમેરી અને પછી જ બાફવાની. બાફેલી જુવાર વેજીટેબલ સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે. ઢાંકણ ઢાંકી દેશું જેથી વેજીટેબલ સાથે બધી મસાલાની ફ્લેવર જુવાર સાથે સરસ મિક્સ થઈ જાય. 5 મિનિટ પછી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો જુવાર સાથે વેજીટેબલ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આ ખીચડી વધારે ટેસ્ટી બનાવવા માટે એક મોટા લીંબુનો રસ ઉમેરશું અને વધારે પ્રમાણે ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું. બધું જ મિક્સ કરી લેશું. તો ન્યુટ્રિશનથી ભરેલી, પચવામાં એકદમ હળવી અને સ્વાદિષ્ટ એવી જુવારની વેજીટેબલ ખીચડી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તૈયાર થયેલી ગરમા ગરમ ખીચડી સર્વ કરશું. ઉપર કોથમરી નાખીને ગાર્નિશ કરશું. ડુંગળીની રીંગ સર્વ કરશું અને દહીં સર્વ કરશું. અને સાથે જો પાપડ મળી જાય ને તો પછી બીજું કાંઈ ના જોઈએ. તો ફ્રેન્ડ્સ, સાંજ માટેનું ફૂલ મેનુ તૈયાર છે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પ્રોટીન ફાઇબરથી ભરપૂર, હેલ્ધી અને ટેસ્ટી જુવારની ખીચડીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.